મિત્રો, વૈદક વિદ્યા ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા જય ધન્વંતરી નમસ્કાર. મિત્રો, કફ પ્રકૃતિ વધે એટલે શરદી, ઉધરસ, કફ અને ખાસ કરીને ડ્રાય કફ એટલે કે સૂકી ખાંસી, સૂકી ઉધરસ આવવાની સમસ્યા મોટાભાગના લોકોને હોય છે. અને એમાંય જો રાત્રે ઊંઘમાં ઉધરસ આવે તો આપણી ઊંઘમાં વિક્ષેપ પડે છે અને ઊંઘ જો બરાબર ન થાય તો અનિંદ્રા નામનો રોગનો જન્મ થાય અને અનિંદ્રાથી પણ અનેક પ્રકારના રોગોનો જન્મ થાય છે. આપણે એના મૂળમાં જઈએ તો આપણે સૂકી ખાંસી ડ્રાય કફને મટાડવાનો છે. તો ડ્રાય કફને મટાડવા માટે શું કરવું પડે? આપણે બધા ભૂલ કરીએ છીએ કે જ્યારે આપણને શરદી, ઉધરસ અને કફ થાય ત્યારે આપણે કફને પાકીને બહાર કાઢવાનો છે. કારણ કે કફ શા માટે થાય છે? તો તમારા શરીરમાં જમા થયેલો કફ એને બહાર નીકળવું છે, એના માટે શરદી, ઉધરસ અને કફ થાય છે. તો આપણે ત્વરિત જ એને ઝડપથી મટાડવા માટેની દવાઓ શરૂ કરી દઈએ છીએ. હા, એવી પરિસ્થિતિ હોય તો આપણે એને મટાડી દેવો પડે, એમાં ના નથી. પરંતુ તમને એવી કોઈ પરિસ્થિતિ નથી અને તમને ઝડપથી મટાડવો છે, એનું પરિણામ શું આવે કે એ કફને તમે સૂકવી નાખો છો અને પરિણામે ડ્રાય કફ થઈ જાય, સૂકો કફ થઈ જાય અને પરિણામે તમને ઉધરસ, ઠોઠો, ક્યાંય મજા ન આવે અને નકરી ઉધરસથી તમારું શરીરમાં પાંહળા પણ ખેંચાવાથી દુખે, આવી બધી અનેક પ્રકારની સમસ્યાનો જન્મ થાય. તો આપણે આ ડ્રાય કફ, સૂકી ઉધરસને મટાડવું હોય તો મારે તમને 3 સરળ પ્રયોગ કહેવા છે. આ ત્રણેય પ્રયોગ તમે ઘરે કરી શકો છો અને આનાથી તમારો ડ્રાય કફ, સૂકી ઉધરસ સરળતાથી મટી જાય છે. એક તમારે શું કરવાનું છે? પ્રથમ તમારે પ્યોર મધ મેળવવાની કોશિશ કરવાની છે કે આમાં સાચું મધ વાપરેલું હશે તો જ આ પ્રયોગ તમને અસર કરશે. તો પહેલો પ્રયોગ જણાવું છું કે તમારે મધ અને હળદર આપેલા બંને લેવાનું છે. તો નાની સાઈઝની અડધી ચમચી હળદર, એકદમ નાની સાઈઝની, અને એમાં મધને મિક્સ કરવાનું. એ બંનેને મિક્સ કરીને આંગળી વડે ચાટી જવાનું. આ તમે પ્રયોગ સવારે અને સાંજે દિવસમાં 2 વખત કરી શકો છો. આનાથી શું થશે કે તમને હળદર છે તે કફનાશક ગુણ ધરાવે છે અને મધ છે તે ડ્રાય કફને મટાડવા માટે ઉત્તમ ઔષધ છે. હવે હળદર અને મધ આ બંને ભેગું થાય એટલે તમારો ડ્રાય કફ છે તે જડમૂળમાંથી ધીરે ધીરે મટવા લાગે છે. બીજું કે આની કોઈ આડઅસર નથી, આ એકદમ ઘરેલું સરળ પ્રયોગ છે. બીજું કે તમારે આદુનો રસ થોડોક કાઢવાનો છે અને મધ લેવાનું છે. તો અડધી ચમચી આદુનો રસ અને અડધી ચમચી મધ આ બંનેને મિક્સ કરવાનું અને એને સવાર સાંજ 1-1 ચમચી લેવાનું. આ પ્રયોગ કરવાથી પણ તમારો ડ્રાય કફ છે તે ધીરે ધીરે ઓછો થવા લાગે છે. જે લોકોને હાઇપર એસિડિટીની સમસ્યા છે, પિત્ત પ્રકૃતિ છે, એવા લોકોએ આદુનું સેવન સમજી વિચારીને કરવાનું. એટલે કે એમને ન ફાવે તો નહીં કરવાનું, અન્યથા દરેક લોકો આ પ્રયોગ કરી શકે છે એના કફને જડમૂળમાંથી મટાડવા માટે. આ ડ્રાય કફ માટે એવું જ નથી, આ બધા પ્રયોગથી તમારા વાયુ, પિત્ત અને કફ, તમારા ત્રિદોષ છે એ શાંત રહે છે. ત્રીજો મારે પ્રયોગ કેવો છે કે ઘર આંગણે તમે મોટાભાગના લોકો આ વનસ્પતિ વાવે છે અને મોટાભાગના લોકોને વૃક્ષો ગમતા નથી, એ એમની મોટી ભૂલ છે. આપણા ઘરે હંમેશા એક તુલસીનો છોડ તો હોવો જ જોઈએ, કારણ કે આ તુલસી છે તે આપણા કફજન્ય રોગોને મટાડવા માટે છે. તો તુલસીના પાન લેવાના, એનો રસ કાઢવાનો. તો અડધી ચમચી તુલસીના પાનનો રસ અને અડધી ચમચી મધ, આ બંનેને મિક્સ કરીને સવાર સાંજ 1-1 ચમચીનું સેવન કરશો તો પણ તમારા શરદી, ઉધરસ, કફ કે ડ્રાય કફ, કફજન્ય રોગોનો જે જન્મ થયો હશે એ તરત જ તે શાંત થઈ જશે અને ધીરે ધીરે તમને આ બધું મટવા લાગે છે. ચોથી વનસ્પતિની હું તમને વાત કરું તો અરડુસી નામની પણ વનસ્પતિ છે, જે સંપૂર્ણ કફને મટાડવા માટે અને ડ્રાય કફને મટાડવા માટે છે. તો એનો પ્રયોગ કઈ રીતે કરવાનો છે કે અડધી ચમચી અરડુસીના પાનનો રસ અને અડધી ચમચી મધ, આ બંનેને મિક્સ કરીને તમે સવાર સાંજ લેશો તો પણ તમારો કફ છે, ડ્રાય કફ છે, સૂકી ઉધરસ છે, એમાંથી તમને સરળતાથી મુક્તિ મળે છે. હવે આ બધા તો ઘરગથ્થુ પ્રયોગોની વાત થઈ. સાથે ખાવા પીવામાં શું ધ્યાન રાખવાનું છે કે જેને કફના જન્ય કોઈ પણ રોગો હોય એણે ક્યારેય પણ કફજન્ય વસ્તુ ખાવાની નથી, ઠંડા પીણા ખાવાના નથી, મેંદાની વસ્તુ ખાવાની નથી, આઈસ્ક્રીમ ખાવાની નથી, બર્થડે પાર્ટી પર કેકનું સેવન કરવાનું નથી, મેંદામાંથી બનેલા જે વાનગીઓ જેમ કે પાઉં છે, પિઝા છે, બ્રેડ છે, આવી કોઈ પણ વસ્તુનું સેવન નથી કરવાનું. તમારે ચોકલેટ ખાતા હોય તેનો ત્યાગ કરવાનો છે, નાન ખટાઈ, બિસ્કિટ, આ બધી વસ્તુનો તમારે ત્યાગ કરવાનો છે. ફ્રીજની ઠંડી વસ્તુનો પણ ત્યાગ કરવાનો છે. ગળપણવાળી કોઈ પણ વસ્તુનો, જામ કે આવું ખાતા હોય તો તેનો ત્યાગ કરવાનો છે. વધારે પડતું તમારે લોકોએ કફવાળાએ મીઠાઈ પણ ખાવાની નથી. આ બધી વસ્તુનો તમે ત્યાગ કરશો અને સાથે આ પ્રયોગ કરશો એટલે તમારો ડ્રાય કફ, સૂકી ઉધરસ કે શરદી, ઉધરસ, કફના મુદ્દા હશે તે ઘર બેઠા
મટી જશે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.